હું રાજેશ શુક્લા આપ સૌને આવકારું છું. કેમ છો બધા? મજામાં? હસતા રહો, ઉત્સાહ સાથે કામ કરતા રહો. આગળના વિડીયો તમામ જોયા તમે, જે દરેક દાખલા છે સૂત્ર પર આધારિત દાખલા હતા, જે તમને ખૂબ જ સરળ લાગ્યા. તમે વિડીયો જોયા, લાઇક આપી, શેર કર્યા બદલ આપનો ખૂબ આભાર. હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો આ તરફનું સબસ્ક્રાઈબનું બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયો સૌપ્રથમ તમને મળે. તો આપણે 13.4ની અંદર દાખલા નંબર 5 જોઈએ. તો દાખલા નંબર 5ની અંદર આપણે જોઈએ તો ધાતુના લંબવૃત્તીય શંકુની ઊંચાઈ 20 સેમી તથા શિરોકોણ 60 છે. પાયાને સમાંતર સમતલથી તેના ઊંચાઈના બે સમાન ભાગ થાય તે રીતે કાપવામાં આવ્યો છે. જો આડછેદનું 1/16 સેમી વ્યાસવાળા તાર સ્વરૂપમાં રૂપાંતર કરવામાં આવે તો તારની લંબાઈ શોધવાની છે. તો અહીંયા આપણે જોઈએ તો આપણી પાસે જે શંકુ છે, લંબવૃત્તીય શંકુ જે આ રીતે આપેલો છે, જેની ઊંચાઈ આપણે લઈએ તો એ આપણે આપી છે 20 સેમી. તો આ 20 સેમી છે એની ઊંચાઈ છે, કુલ ઊંચાઈ 20 સેમી છે. હવે અહીં આપણે જોઈએ છે તો આને આપણે એ, બી અને સીમાં રૂપાંતર. હવે અડધું બે સમાન ભાગમાં વહેંચવામાં આવે. હવે બે સમાન ભાગમાં વહેંચીએ એટલે આ ઊંચાઈ કેટલી થઈ ગઈ? 10, અને આ ઊંચાઈ પણ કેટલી થઈ ગઈ? 10 સેમી. તો આ ઊંચાઈ પણ 10 સેમી છે, આ ઊંચાઈ પણ 10 સેમી. અહીંયા આપણે ડી અને અહીંયા આપણે ઈ નામ આપીએ. હવે આપણે એ જોઈએ છે તો શિરોકોણ છે 60 છે. તો આ ભાગ કેટલાના થઈ ગયો? 30 અંશ, ને આ ભાગ કેટલાનો થઈ ગયો? 30 અંશ. તો અહીંયા આપણે જોઈએ છે જે રચના બને છે તેની અંદર આપણે જોઈએ છે 30 અંશના ખૂણા રચાય છે. તો આપણે અહીંયા જે ત્રિકોણ છે એની માટે તો એક ત્રિકોણ આપણે લઈએ તો એ અહીંયા નામ આપી દઈએ એમ, અહીંયા નામ આપી દઈએ એન. તો એ એન સી માટે આપણે જોઈએ તો આપણે ત્રિજ્યા પ્રાપ્ત થશે. આ R2 ત્રિજ્યા પ્રાપ્ત થાય અને અહીંયા જે ત્રિજ્યા પ્રાપ્ત થાય એ R1 પ્રાપ્ત થાય. તો આ જે શિરોકોણ ઉપરથી આપણે ત્રિજ્યા મેળવશું અને ત્રિજ્યા મેળવ્યા બાદ જે ઘનફળ લઈ અને એને તારમાં રૂપાંતરિત કરવાનું. એટલે તારનું ઘનફળ અને આડછેદ જે શંકુના આડછેદ જે છે એનું ઘનફળ સમાન થશે. તો આ જે ઘનફળ સમાન લઈ અને તેની તારની ઊંચાઈ એટલે કે લંબાઈ આપણે શોધવાની છે. તો અહીં આપણે જોઈએ તો શિરોકોણ છે, તો શિરોકોણ આપણી પાસે કેટલો છે? 60 અંશ. હવે આપણે અહીંયા જોઈએ તો બે ખૂણાની અંદર રૂપાંતરિત થાય છે. તો ખૂણો ડી એ એમ જે આપણે 30 અંશ થશે, બે ભાગ પડે છે, અને ખૂણો એમ એ ઈ એ પણ કેટલાનો બને છે? 30 અંશનો. કારણ કે અહીંયા દ્વિભાજક છે, દ્વિભાજક એટલે 60ના બે ભાગ રચાય છે. હવે આપણે ત્રિજ્યા માટે આપણે લઈએ તો 10નું મૂલ્ય લેવું પડશે. તો સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, તો સાબા છેદમાં પાબા અનુલક્ષીને આપણે લઈએ તો આપણે ખ્યાલ આવે. તો ત્રિકોણ એ એમ ઈ માટે શું થશે? તો કે 10, 30 અને અહીંયા શું થાય? તો કે સાબા અને છેદમાં પાબા. હવે સામેની બાજુ એટલે આપણે એમ ઈ લઈએ અને પાસેની બાજુ એટલે એ એમ લઈએ. હવે 10, 30નું મૂલ્ય છે આપણી પાસે 1/3. એમી છે એને આપણે R1 કહીએ અને અહીંયા આપણે R1 આને કહેશું અને આને R2 કહીએ. તો આ છે મૂલ્ય R2 અને એ એમ છે એ મૂલ્ય આવે છે આપણી પાસે 10. આ આપણી પાસે 10નું મૂલ્ય છે. તો બંનેના મૂલ્ય અહીંયા પહેલાં લખી નાખીએ કે એ એમ બરાબર 10 સેમી અને આ મૂલ્ય છે એ પણ 10 સેમી છે. તો અહીંયા આપણે જોશું તો 10√3 છેદમાં છે આ R2નું મૂલ્ય આવ્યું, એક ત્રિજ્યાનું મૂલ્ય આવ્યું. હવે આપણે R1 માટે જોઈએ તો ત્રિકોણ ANC માટે, ત્રિકોણ ANC માટે આપણે મૂલ્ય લેશું તો ANC 30 અંશ છે. તો 10, 30 સામેની બાજુ એટલે NC અને પાસેની બાજુ એટલે AN. હવે આ ANનું આખું મૂલ્ય આપને ખ્યાલ છે 20 સેમી છે. તો 10, 30 છે એ 1/3. આ આપણે R1 છે અને અહીંયા આપણે લઈએ તો આ મૂલ્ય છે 20. તો 20/3
એ આપને R1નું મૂલ્ય મળે છે. હવે આપણે એનું ઘનફળ લેશું. તો ઘનફળનું સૂત્ર મૂકશું આપણે. તો શંકુના આડછેદનું ઘનફળ તો 1/3 પાઈ h પછી R1 સ્ક્વેર વત્તા R2 સ્ક્વેર અને R1 R2. તો અહીંયા આપણે લઈએ સૂત્ર R1 સ્ક્વેર R2 સ્ક્વેર R1 અને R2. તો 1/3 પાઈની કિંમત છે આપણે 22/7 લઈ લઈએ. h જે છે આપણી પાસે જે 10 સેમી છે, તો અહીં આપણે લઈએ 10. R1નું મૂલ્ય આપણી પાસે જે છે એ 20/3 છે. તો અહીંયા મોટો કૌંસ લઈએ 20/3 એનો વર્ગ અને અહીંયા છે 10/3 એનો વર્ગ અને બંનેનો ગુણાકાર આપણે લઈએ તો 20/3 અને 10/3. હવે આપણે લઈએ તો 1/21 અને અહીંયા 220. અહીંયા આપણે વર્ગ લેશું તો 20નો વર્ગ 400 અને આ 3 થશે. અહીંયા આપણે જોઈએ તો 10નો વર્ગ 100 અને આ 3 થશે. ગુણાકાર લઈએ તો 20 ગુણ્યા 10 એટલે 200 અને છેદમાં 3. તો અહીંયા આપણે જોશું મિત્રો કે સમછેદી છે 3 મળે છે. વર્ગમૂળ જે હતા એ વર્ગ થઈ અને 3 થઈ ગયા છે. 220/21 અહીં આપણે જોશું તો 400 500 500 ને 2 700. તો 700 અને છેદમાં 3. અહીં આપણે લેશું તો 7થી ભાગ ચલાવીએ તો અહીંયા 100, અહીંયા ચલાવીએ તો 3 આવશે. હવે આપણે જોઈએ તો આપણી પાસે મૂલ્ય મળે છે 22,000/9. આ કેટલું મળે છે એ આપને સેમી ઘન મળે છે. આપણી પાસે સેન્ટીમીટરમાં માપ છે એટલે આનું ઘનફળ છે આપને સેમીમાં મળે છે. હવે તાર માટે લઈએ તો તારનો વ્યાસ આપેલો છે. તો તારનો વ્યાસ છે 1/16 સેમી. હવે એની અંદરથી આપણે ત્રિજ્યામાં ફેરવીએ તો ત્રિજ્યા બરાબર r લેશું તો વ્યાસના છેદમાં 2 એટલે 1/16 ગુણ્યા 2 એટલે 1/32 સેમી. આ છે તારનો વ્યાસ. હવે આપણે એની લંબાઈ જોઈએ તો તારની લંબાઈ એટલે આપણે એને h કહેશું. તો h આપણે મૂલ્ય ગોતવાનું છે. તો આપણે તારની લંબાઈ એટલે કે ઊંચાઈ તરીકે લઈએ પણ આડો તાર લઈએ એટલે h આપણે શોધવાનું છે. હવે આડછેદ જે શંકુનું આડછેદ છે એનું ઘનફળ અને તારનું ઘનફળ સમાન લેશું કારણ કે તેમાંથી જ તાર બનાવવાનો છે. તો આપણે લઈએ કે શંકુના આડછેદમાંથી તાર બનાવવામાં આવે છે. તાર બનાવવામાં આવે છે માટે ઘનફળ સમાન થાય. હવે અહીં લઈએ આપણે તો શંકુનું આડછેદનું ઘનફળ અને તારનું ઘનફળ આપણે બંને સમાન લઈએ. તો આનું ઘનફળ આપણી પાસે છે 22,000/9 અને તારનું ઘનફળ લઈએ તો આપણે ખ્યાલ છે πr² h નળાકાર હોય છે માટે. તો અહીંયા લઈએ આપણે 22,000/9. અહીં આપણે લેશું તો આપણી પાસે 22/7 આરની કિંમત જે છે 1/32 અને h આપણે મળશે. હવે આપણે જોશું તો 22,000/9 છેદમાં છે એ અંશમાં જશે 32 ગુણ્યા 32 અને અહીંયા આપણે જોઈએ તો 22 છેદમાં આવશે બરાબર h. તો 22થી ભાગ ચલાવીએ તો આ 1,000. અહીંયા ભાગ ચાલતો નથી તો આપણે ગુણાકાર લઈએ 32નો વર્ગ લઈએ તો 32નો વર્ગ એટલે 3નો વર્ગ 9 અને આનો વર્ગ છે 4. 3 દુ 6 દુ 12. તો આપને મળે છે 1,024. 1,024 છે એને આપણે 7 વડે ગુણી નાખીએ તો 7 ચોક 28, 2 7 દુ 14, 14 ને 2 16 અને 7 એકા 7. તો આપણી પાસે જે મળે છે એ 7,168
એની પાછળ આપણે 3 મીંડા જોડશું અને 9 વડે છે ભાગ ચલાવીએ. તો 9 વડે આને ભાગ ચલાવીએ તો 9 9 × 8 = 72, પણ ભાગ ચાલશે નહીં. તો 9 × 7 = 63 ચલાવશું. તો 9 × 7 = 63. અહીં આપણે જોશું 11 માંથી 3 જાય 8, અહીંયા 0 ઉપરથી ઉતાર્યા 6, અહીંયા 9 થી ચાલશે 81, અહીંયા વધશે 5, અહીંયા 8. તો 9 × 6 = 54, 54 મળે છે. 4 0 આપણે 3 માંથી 1 લીધો તો અહીંયા આપણે લઈએ 9 × 36, 4 મળશે. તો અહીંયા 9 × 36 4 મળશે. મીંડું ઉતારીએ એટલે 9 × 36. અહીં આપણે જોશું તો આપણી પાસે જે મળે છે એ કેટલું મળ્યું છે તો કે 79, 64, 44. અને આપણે જોશું તો ભાગ અહીંથી ચલાવશું તો પોઈન્ટમાં પણ પાછું 4 જ આવશે. આ આપને સેમીની અંદર મળે છે. આ કેટલા મળ્યા છે? સેમી. એટલે આપણે એને સેન્ટીમીટર તરીકે લઈએ. તો તારની જે લંબાઈ છે મિત્રો એ કેટલી મળે છે તો કે આપને જે મળે છે એ 7,94,444.44 મીટર મીન્સ કે સેમી મળે છે. હવે મીટરમાં જો ફેરવીએ આપણે તો 100 વડે એને ભાંગવા પડે તો 7,964.45 મીટરની અંદર આપણે કન્વર્ટ કરી શકીએ. આને આપણે મીટરમાં કન્વર્ટ કરવા માટે 100 વડે ભાંગી નાખીએ તો આને મીટરમાં કન્વર્ટ કરીએ તો 2 પોઈન્ટ બીજા કપાશે તો 7,964 અને પોઈન્ટ અહીંયા લઈએ તો આને 0.45 પણ કહી શકાય. આ મીટરમાં રૂપાંતરિત થાય. તો તારની જે લંબાઈ છે એ 7,964.45 મીટર છે એ આપને મળે છે. તો આ દરેક દાખલા છે મિત્રો એ સૂત્ર પર આધારિત દાખલા છે. જો સૂત્ર આપણે સારી રીતે પાકા કરીએ તો દાખલા છે આપને સરળતાથી આવડે. બસ હસતા રહો અને ઉત્સાહ સાથે કામ કરો. જય હિન્દ.